દીકરીઓ પરવડ્યું થતા જ મહેમાન આવી જશે હો, તૈયારી બરોબર છે ને? જોજો હો, લગ્નમાં કોઈ પણ પ્રકારની ઉણપ ના રહે. સરપંચજી, બહારના 4-5 માણસો આપના ગામના જંગલના પ્રાણીઓનો શિકાર કરવા આવ્યા છે. આપણે ગમે તે કરીને એમને બચાવવા પડશે. તમે કામ બરાબર કરજો હો, હું આવું હમણાં. એની મને ખબર છે, પણ એ સુરવીર છેલ્લા 3-3 મહિનાથી આપણા આખા ગામની અને જંગલના બધા જ પ્રાણીઓની રક્ષા કરી રહ્યો છે. પણ એકલો? હા, કારણ કે એને ના મોત નો ભય. ના જીવન સાથે પ્રેમ. સૌના હિતમાં જીવન વીતે એ જ વિક્રમની રીત. કોઈએ છેતરીને ઘા કરી દીધો તો? તો બહુ મજા આવશે. પેલી કહેવત સાંભળી છે ને, કે ઘાયલ સિંહના શ્વાસ એની ઘર્ષના કરતા પણ વધારે ખતરનાક હોય છે. ગામમાં જઈને સમાચાર આપી દેજો હો. જાઓ સરપંચજી, આ પેંડાને મીઠાઈ આવી ગઈ છે. એને અંદર પાછળની ઓરડીમાં મુકાવી દો હો. આવ આવ વિક્રમ, મને વિશ્વાસ હતો કે તું કામ પૂરું કરીને જ આવીશ. સરપંચજી, મેં કહ્યું હતું ને કે જ્યાં સુધી હું મારું કામ પૂરું ના કરું ત્યાં સુધી આ ગામમાં પાછો નહીં ફરું. અને આ વિક્રમ જેને જ્યારે જુબાની આપી છે ને ત્યારે એ નિભાવી જાણે છે. હા વિક્રમ, તારી વાત સાચી છે. અરે સરપંચજી, આ શેની તૈયારીઓ ચાલી રહી છે? વિક્રમ, તું બરાબર સમયે આવ્યો છે. આ બધી તૈયારીઓ મારી દીકરીના લગ્નની ચાલી રહી છે. અરે વાહ, આ તો બહુ સારા સમાચાર છે. અરે સમાચાર તો એટલા સારા છે. અરે દીકરા, તું ક્યાં ચાલી?
આ પાનેતર આપવા માટે જાઉં છું. ભલે ભલે લાવ, હું આપતો આવું છું અને એને લગ્નની શુભકામનાઓ પણ આપતો આવું છું. જો તૈયારીમાં ક્યાંય ભૂલ, ઇન્દુમતી બહુ ખુશ થઈ જશે. દીકરા, આ મારી મોટી દીકરી ઇન્દુમતીના લગ્નની તૈયારી નથી ચાલી રહી. અરે આ તો મારી નાની દીકરી ઇન્દુના લગ્નની તૈયારી ચાલી રહી છે. ભૂલી ગઈ મને મારા દિલની રાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. મારી આંખોમાં આયા પાણી, મારી આંખોમાં આયા પાણી. ભાવ ભૂલી ગઈ મને મારા દિલની રાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. મંગળસૂત્ર પહેરતા તમે તોય બદલાયા, કોની વાતોમાં આયા, તોય બદલાયા, કોની વાતોમાં આયા. ભૂલી ગઈ મને મારા દિલની રાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. બહુ પડે છે લોહીનું પાણી કરતા,
કર્મ કરતા દિવસો જાશે પણ જિંદગી ના જાશે, દિવસો જાશે પણ જિંદગી ના જાશે. ભૂલી ગઈ મને મારા દિલની રાણી.